ભરૂચ નગરપાલિકાની 50 વર્ષ જૂની જર્જરિત પાણીની ટાંકી ઉતારી લેવામાં લાપરવાહી દાખવતા હોવાના આક્ષેપ સાથે ટાંકી નજીક રહેતા લોકોએ ભરૂચ નગરપાલિકા પર હોબાળો મચાવી ટાંકી ઉતારી લેવાની માંગ ઉચ્ચારી હતી. ભરૂચમાં પ્રથમ વરસાદને પગલે ભરૂચના જ્યોતિનગરની 50 વર્ષ જૂની ટાંકીનો દાદરનો સ્લેબ ધસી પડતા આસપાસના રહીશોમાં ફફડાટ મચી ગયો હતો, જે બાદ પાણીની ટાંકી સોસાયટી વિસ્તાર તરફ નમી જતા રહીશો ભયના ઓથા હેઠળ જીવી રહ્યા છે. ત્યારે સમગ્ર પાણીની ટાંકી ઉતારી લેવા માટે ભરૂચ નગરપાલિકાને જાણ કરી હતી, જે પાલિકાના ચીફ ઓફિસર સંજય સોનીએ પણ સ્થળ નિરીક્ષણ કરી 15 દિવસમાં ટાંકી ઉતારી લેવાશે તેમ જણાવ્યું હતું. જે 15 દિવસ બાદ પણ જર્જરિત પાણીની ટાંકી નહીં ઉતારતા ટાંકી ઉપર રહેલા લોખંડની એંગલો નીચે પડતા સોસાયટીના રહીશોમાં ફફડાટ મચી ગયો છે. જો કે પાણીની ટાંકી ઉપરથી લોખંડની એંગલો પડ્યા બાદ પાણીની ટાંકી ઉતારી લેવા સ્થાનિક રહીશોએ પાલિકા ઉપર દોડી જઈ રજૂઆત કરવા ગયા તો નગરપાલિકામાં પ્રમુખ કે ચીફ ઓફિસર જ ન મળતા લોકોએ ભારે હોબાળો મચાવી રોષ વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે આ જર્જરિત પાણીની ટાંકી ધસી પડે તો અનેક નિર્દોષ અકસ્માતનો ભોગ બની શકે તેમ છે, ત્યારે પાલિકા વહેલી તકે જર્જરિત પાણીની ટાંકી ઉતારી લે તેવી માંગ ઉઠી રહી છે. ભોલાવ ગામની જ્યોતિનગરની બાજુમાં જે ફિલ્ટ્રેશન પ્લાન્ટની ટાંકી છે એ વર્ષો પહેલી બંધાયેલી અને અતિ જર્જરિત હાલતમાં છે. એ ટાંકીનો ઉપયોગ થઈ રહ્યો નથી કેટલા વખતથી, અને હમણાં જ થોડા 15-20 દિવસ પહેલાં એ ટાંકીની સાઈડમાં કરેલો દાદર ત્યાં જમીન દોષ થયો ત્યારે ખૂબ મોટા ધડાકા સાથે પડેલો અને અમે પણ ગભરાઈ ગયેલા. આજે પણ અત્યારે 3 એંગલો પડ્યા અને લોકોના જાન ખતરામાં થાય એવું લાગે છે, અને એના જે પિલર્સ છે તે ખૂબ જર્જરિત હાલતમાં છે. ગમે ત્યારે મોટો હાદસો થઈ શકે. અગાઉ 2-2.5 વર્ષ પહેલાં મેં જાતે આવીને અહીંયા ઇનવર્ડ કોપી કરેલી, કલેક્ટરશ્રીને પણ આ કોપી આપેલી અને અહીંયા પણ ચીફ ઓફિસરને આપેલી ઇન્વર્ટ કરેલી, પણ કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી. તો અને આ વસ્તુ તાત્કાલિક ત્વરિત રીતે 2-3 દિવસની અંદર એની એક્શન લેવી જોઈએ. ચીફ ઓફિસરે 15-20 દિવસ પહેલાં કહ્યું કે તાબડતોબ મેં આદેશ આપ્યો છે અને ટાંકી ઉતારી લેવાનો, તો એ કેવો આદેશ એ સમજાતું નથી.